नमस्कार सिटी लाइव साथ हूं जय शर्मा नजर करीशु महत्वपूर्ण समाचारों पर। छेल्ला घणा समयथी मोहनथाळ ने लईने विवाद सामे आवी रह्यो हतो, त्यारे मोहनथाळ ने लईने हाल विवाद आखरे समी गयो छे। घीना ठाममां घी पड्यु होय तेवो आ अवसर सामे आव्यो छे के हवे मोहनथाळ पण मळशे अने चिक्की पण मळशे। आजे गृह राज्यमंत्री हर्ष संघवीना अध्यक्ष स्थाने योजाली आ बेठकमां निर्णय लेवामां आव्यो छे के मोहनथाळ प्रसाद चालु राखवानो निर्णय लेवामां आव्यो छे। साथे ज शक्तिपीठ अंबाजी मंदिर में मोहनथाळ प्रसाद ने लेने चाली रहेला विवाद में भक्तों की आस्था की आज जीत थी है। बैठक में निर्णय लेवामां आव्यो छे के चिक्की नो प्रसाद पण चालू रहेशे, साथे ज हवे मोहनथाळ नो प्रसाद पण आपवामां आवशे। बन्ने प्रसाद हवे चालू रहेशे। छेल्ला घणा समयथी मोहनथाळ प्रसाद ने लईने चर्चा विचारणा चाली रही थी, विवादों पण चाली रहा था, अनेक रजूआतो पण करवामां आवी हती स्थानिको द्वारा, भक्तो द्वारा, तेमज विपक्ष द्वारा पण अनेक रजूआतो करवामां आवी हती के मोहनथाळ एक आस्थानो विषय छे, मोहनथाळ एक प्रसाद छे, जे घणा वर्षोथी तेनी प्रथा चाली रही छे, तेनी अंदर हवे आ निर्णय लेवामां आव्यो छे के मोहनथाळ अने चिक्की बंने मळशे। आज मुझे अमारा संवाददाता उज्जवल व्यास शू कही रहा है, आओ सांभळीए। अंबाजी मंदिर में मोहनथाळ प्रसाद ना विवाद नो अंत आज विधानसभा की बैठक नी अंदर आवी गयो छे। आ मुद्दे मंदिर ना वहीवटदारो अने मुख्यमंत्री उपरांत प्रवक्ता मंत्री ऋषिकेश भाई पटेल ने गृह राज्य मंत्री हर्ष संघवी की आगेवानी में महत्वनी बैठक मिली थी, जेमा मोहनथाळ नो प्रसाद यथावत राखवामां आवशे, साथे साथे चिक्की नो प्रसाद पण चालू राखवानो निर्णय सरकार द्वारा लेवामां आव्यो छे। आम भक्तो ने प्रिय एवो मोहनथाळ अने सरकार ने वाली एवी चिक्की नो निर्णय लेवाना कारणे समग्र मामला नो सुखद अंत आव्यो छे। जो के आ मामले मोहनथाळ नो प्रसाद कोणे बंद कर्यो अने आ निर्णय कोणे लीधो तो ते यक्ष प्रश्न बन्यो छे, परंतु केटलाक यात्राळुए जे फरियाद करी हती एना अनुसंधानमां વહીવટદારોએ મોહનથાળનો પ્રસાદ બંધ કરવાનો નિર્ણય કર્યો હતો, જેના કારણે માના ભક્તોની અંદર લાગણી દુભાઈ હતી અને ઠેર ઠેર આક્રોશ વ્યક્ત થયો હતો। સરકાર સામે પણ કેટલાક આક્ષેપો થયા હતા, આ આક્ષેપો વધે નહીં તે માટે સરકારે વહીવટદારો સાથે મહત્વની બેઠક કરી અને મોહનથાળ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે। આ ઉપરાંત ચિક્કીનો પ્રસાદ પણ યથાવત રીતે રાખવાનો નિર્ણય કર્યો છે। प्रवक्ता मंत्री ऋषिकेशभाई पटेले एम पण कह्युं हतुं के आ प्रसादमां जे क्वालिटी वपराय छे ते सारामां सारी क्वालिटी उच्च गुणवत्तावाळी वापरवामां आवे ते माटे पण सरकार सक्रिय रीते विचारणा करी रही छे अने आ माटे सारी कंपनीने आवनार समयमां टेन्डर आपवानी पण प्रक्रिया करवामां आवशे। जो के वहीवटदारो अने मंदिरना जे पुजारी हता तेमने पूछता आ अंगे संपूर्ण तेमणे मौन सेव्युं हतुं। तेमने पूछ्युं के आ प्रसाद बंद करवानो आखरी निर्णय खरेखर कोणे लीधो, परंतु વહીવટદારોએ આ બાબતે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને સરકાર તરફ ઇશારો કર્યો હતો, પરંતુ જોવાનું એ છે કે આ વહીવટદારોએ આ મોહનથાળનો પ્રસાદ કેમ બંધ કર્યો તે યક્ષ પ્રશ્ન બને છે, પરંતુ સરકારના નિર્ણયથી હવે આ મામલો ઉકેલાઈ ગયો છે। તો બીજી તરફ પાવાગઢ મંદિરની અંદર શ્રીફળ બાબતે પણ મુદ્દો ઉગ્ર બન્યો છે। મંદિરમાં સ્વચ્છતાના અભિયાનના ચલાવવાના ભાગરૂપે કે તેના બહાના પાછળ શ્રીફળ નહીં લઈ જવાનો નિર્ણય કરવાના કારણે માના ભક્તોની આસ્થાને ઠેસ પહોંચી છે, કારણ કે જે લોકો માનતા હોય છે તેમાં પણ અનેક વર્ગ વિગ્રહ ઉભા થતા હોય છે, એટલે શ્રીફળ નહીં વધેરવાના આ નિર્ણયથી પણ કેટલાક ભક્તોની લાગણી દુભાઈ છે। પરંતુ આ મુદ્દો પણ હવે ક્યારે ઉકેલાશે, સરકાર આ બાબતે શું નિર્ણય કરશે તે જોવું રહ્યું। પરંતુ હાલ પાવાગઢ મંદિરની અંદર શ્રીફળ આખે આખું શ્રીફળ લઈ જવામાં આવશે, તેને વધેરવામાં આવશે નહીં, એટલું જ નહીં દુકાનદાર છોલેલું શ્રીફળ વેચશે તો તેની સામે દંડનીય કાર્યવાહી કરવાની ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે, એટલે આ મામલો પણ હવે ઉગ્ર બન્યો છે, પરંતુ એના મુદ્દે પણ સરકાર ટૂંક સમયમાં મહત્વનો નિર્ણય કરશે। જી લાંબા સમય બાદ વિરામ આપ્યો છે આ વિવાદને, હર્ષ સંઘવી દ્વારા આજે બેઠક મળી હતી અને આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે મોહનથાળ અને ચિક્કી બંને પ્રસાદ મળશે। મોહનથાળ ભક્તોની આસ્થા અને ચિક્કી એ સરકારની આસ્થાનું ભાગ ભજવશે તેવું લાગી રહ્યું છે।
हर संघवी द्वारा बैठक योजवामां आवी हती अने आ बैठक में निर्णय लेवायो छे। हवे मोहनथाळनो प्रसाद पण आपवामां आवशे, साथे चिक्कीनो पण प्रसाद मळशे। भक्तोनी लागणीनी आज जीत थई छे। घीना ठाममां घी पड्युं होय तेवो दृश्यो सर्जाया छे। हवामान विभाग द्वारा आगामी पांच दिवस ने लईने आगाही करवामां आवी छे के राज्य में छूटा छवाया अने सामान्य वरसाद नी आगाही कराई। थंडरस्टॉर्म तेमज एक्टिविटी साथे वरसाद थई शके छे। तारीख 16 अने 17 मार्चे वधु वरसाद रहेशे तेवुं कहेवामां आव्युं छे। पूर्व दिशामां सर्जायो होवाथी वरसादी माहोल रहेशे। साथे ज खेडूतोने अपील करवामां आवी छे के पाक थई गयो हो तो पाक लई लेवा विनंती करवामां आवी छे। वरसादनी पगले बे दिवस तापमानमां घटाड़ो पण नोंधाशे। हवामान विभाग द्वारा आगाही करवामां आवी छे। थंडरस्टॉर्म एक्टिविटी साथे वरसाद वरसी शके छे। कमोसमी वरसादनी आफतनी फरी एकवार आगाही करवामां आवी छे। छेल्ला घणा समयथी राज्यनुं ऋतુચક્ર ખોરવાયું હોય તેવું લાગી રહ્યું છે। રાજ્યની અંદર ઘણા વિસ્તારોમાં ખેડૂતોને મસમોટું નુકસાન પહોંચ્યું છે। ઘણી જગ્યાએ કમોસમી વરસાદ ખાબક્યો છે અને જેને લઈને ક્યાંક આંશિક રાહત તો મળી ગરમીમાં, પણ ફરી એકવાર ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને આજે ફરી એકવાર વરસાદી માહોલ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે। વરસાદને પગલે બે દિવસ તાપમાનમાં પણ ઘટાડો પણ નોંધાઈ શકે છે। આજ મુદ્દે અમારી સાથે રવિ ભાવસાર જોડાયા છે। જી રવિ ભાવસાર, ફરી એકવાર વાતાવરણમાં સર્જાઈ શકે છે પલટો અને કેવી ચિંતાઓ હાલ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે? હા જય, બિલકુલ, તો જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસોમાં વરસાદ છે તે વરસાદ પણ વરસી શકે છે, સાથે સાથે જે ઠંડીનો માહોલ છે તે ઠંડીનો માહોલ પણ સમગ્ર ગુજરાતમાં રહી શકે છે। જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને જે સૌરાષ્ટ્રના અલગ અલગ જે 17 જેટલા જિલ્લાઓ છે તે 17 જેટલા જિલ્લાઓમાં વરસાદ છે કે વરસાદ પડી શકે છે તેવી સંભાવનાઓ રહેલી છે તેવી હવામાન વિભાગ દ્વારા જે આગાહી છે તે વ્યક્ત કરવામાં છે। જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ મોટું નુકસાન થાય તેવી સંભાવના રહેલી છે, પરંતુ જે પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી પાંચ દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત કરતાં ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક તેમના પાકને લઈને નારાજગી છે, તે નારાજગી ઊભી થઈ છે। 14, 15 અને 16 તારીખે અલગ અલગ જે જિલ્લાઓ છે, અલગ અલગ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તે આગાહી કરવામાં આવી છે। આગાહીના પગલે ખેડૂતો પણ હવે ક્યાંક ને ક્યાંક સતર્ક બની ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે। જે પ્રમાણે જે કમોસમી વરસાદને કારણે જે ડબલ ઋતુનો અનુભવ પણ છે તે અનુભવ પણ ગુજરાતીઓનો થઈ રહ્યો છે, તેના કારણે લોકોને બીમાર પડવાની બી જે સંભાવનાઓ છે, જે બીમાર પડવાના જે કેસ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક આંશિક વધારો થયો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે। જય જી રવિ, જે પ્રમાણે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી રાજ્યની અંદર ઋતુ પરિવર્તન આવ્યું છે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, પણ ઉનાળાનું ફળ ગણાતું અને ફળોનો રાજા ગણાતું કેરીની અંદર પણ મસ્ત મોટું નુકસાન વ્યાપી શકે છે, તેને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે? હા બિલકુલથી, જે પ્રમાણે જે ઉનાળાની શરૂઆત થતાં સાથે જ જે કમોસમી વરસાદને લઈને જે હવામાન દ્વારા આગાહી કરવામાં આવી છે, જે પ્રમાણે કેરી છે અને ઘઉં જેવા જે પાક છે તે પાકને જે નુકસાન છે તે નુકસાન કમોસમી વરસાદને લઈને થાય તેવું સંપૂર્ણપણે આગાહી છે તે આગાહી કરવામાં આવી છે। જે પ્રમાણે ખેડૂતો છે તેઓ પોતે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને મહા મહેનતે તેઓ પોતે પાક ઉગાડતા હોય છે, પરંતુ જે પ્રમાણે કમોસમી વરસાદના કારણે તેઓના પાકને ખૂબ જ મોટું નુકસાન થતું હોય છે અને ક્યાંક ને ક્યાંક તેમને નુકસાન સહન કરવાનો વારો છે તે વારો પણ આવતો હોય છે, પરંતુ જે પ્રમાણે જે આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાનો છે તેના લઈને પણ ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક જે સાવચેત છે તે સાવચેત થઈ ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે। જે પાક ઉગેલો છે તેને લણવા માટેની જે પ્રક્રિયા છે તે પણ અત્યારે હાલ ખેડૂતો દ્વારા કરી દેવામાં આવી છે। જય જે રવિ, સમગ્ર માહિતી બદલ આભાર। તો ખેડૂતોની અંદર ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કમોસમી વરસાદ એકવાર તો વરસી ગયો છે અને બીજી વાર આગાહી કરવામાં આવી છે, તેને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે। રાજકોટ જિલ્લામાં માવઠાથી ભારે નુકસાન થયું છે, ખેડૂતોને કમોસમી વરસાદથી પાકમાં મસમોટું નુકસાન જોવા પામ્યું છે। રવિ પાકમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, ગોંડલ, પડધરી, લોધિકામાં મસમોટું નુકસાન જોવા મળી રહ્યું છે। શિયાળુ પાક ઘઉં, જીરું, લસણ અને ડુંગળીમાં મસમોટું નુકસાન જોવા મળી રહ્યું છે અને કૃષિ અધિકારીઓએ આ ગામડાઓની મુલાકાત પણ લીધી છે। જો વાત કરવામાં આવે તો રાજકોટ, કોટડા અને સાંગાણી લોધિકામાં પણ સર્વે પણ ચાલુ કરી દેવામાં આવ્યો છે અને રાજકોટ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં હાલ સર્વે હાથ ધરવામાં આવ્યો છે। હવે માત્ર ખેડૂતો એક જ મીટ માંડીને બેઠા છે કે સર્વે હાથ ધરવામાં આવે અને તેમને કોઈના કોઈ સરકાર તરફથી સહાય મળે। રાજકોટમાં માવઠાથી મસમોટું નુકસાન થવા પામ્યું છે ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે
તેઓને સરકાર વ્યારે આવે। આજ મુદ્દે અમારી સાથે ધ્રુવ કુંડલ જોડાઈ ગયા છે। જી ધ્રુવ, જે પ્રમાણે રાજકોટમાં માવઠું જોવા મળી રહ્યો છે, મોટા પાકની અંદર મોટું નુકસાન જોવા મળી રહ્યું છે, શું છે હાલ ખેડૂતોની સ્થિતિ અને કેટલા પાકમાં નુકસાન? જય, ચોક્કસથી વાત કરીએ તો માવઠાની અસર છે તે સ્પષ્ટપણે સૌરાષ્ટ્રના જે રાજકોટ ભાગમાં અત્યારે દેખાઈ રહ્યું છે। મહત્વની બાબત એ છે કે જે શિયાળો પાક કહેવાય, એટલે કે જે શિયાળાનું જે સોનું, એટલે કે ઘઉં, લસણ, ડુંગળી, જીરું, આ જે શિયાળો પાક છે તેમાં નુકસાની થઈ હોય તે પ્રકારની જે એક વ્યથા છે તે ખેડૂતોએ વ્યક્ત કરી છે। મીડિયા સાથે પણ ખેડૂતોએ વાત કરી છે, ખાસ તો મંતવ્ય સાથે વાત કરતા ખેડૂતો જણાવ્યું છે કે તેઓનું જે પાક છે તે બગડી ગયો છે। હવે આને જ લઈને ક્યાંક સરકારે પણ પોતાની એક ચિંતા છે જે જતાવી છે। સરકારના જે ખેતીવાડીના જે અધિકારીઓ છે તે અલગ અલગ વિસ્તારમાં જઈને, અલગ અલગ પંથકમાં જઈને ખેડૂતોની મુલાકાત લઈ રહ્યા છે, સાથે તેમનું જે પાક બગડી ગયો છે તેમનું પણ તેઓ ક્યાંક જે સર્વેક્ષણ કરી રહ્યા છે, સર્વે કરી રહ્યા છે। એટલે કે જેટલા પણ જે વિસ્તારો છે રાજકોટની આસપાસના, એટલે કે ગોંડલ હોય, લોધિકા હોય, કોટડા સાંગાણી હોય, કે પછી રાજકોટ તાલુકાના જે નાના ગામો આવેલા હોય, આ તમામે તમામ જે પંથકમાં કહી શકાય કે આ જે આગેવાનો છે, ક્યાંક જે અધિકારીઓને એક કહી શકાય કે તેમને દેખાડી રહ્યા છે કે આ જગ્યા છે કે જ્યાં પાકની નુકસાની થઈ છે, અને ક્યાંક સરકાર પાસેથી તેઓ એક આશા લગાડીને બેઠા છે કે સરકાર તેઓની વાત છે તે સાંભળે, કારણ કે એક આશા પણ ક્યાંક સરકારે પણ દેખાડી છે કે જે કોઈ નુકસાની થઈ છે, એટલે કે માવઠાના કારણે, તેની ભરપાઈ ક્યાંક સરકાર પણ કરશે। એટલે આને લઈને સરકારની ચિંતા તો વ્યાજબી લાગી રહી છે, પણ સાથે સાથે કેટલી નુકસાની થઈ છે તે પણ ક્યાંક સરકાર અત્યારે તેની સર્વે તેનું કરાવી રહ્યું છે। મહત્વની બાબત એ છે કે જસદણની સર્વેની જે કામગીરી છે તે પૂર્ણ થઈ ચૂકી છે, આવતીકાલે તેનો રિપોર્ટ પણ આવશે। એટલે બીજા ઘણા પંથકો છે કે જ્યાં સર્વેની કામગીરી યથાવત છે, એટલે આગામી સમયમાં જે આજે ખેતીવાડીના જે અધિકારીઓ છે તે આ જે વિસ્તારોમાં જઈને સર્વેની કામગીરી પૂર્ણ કરશે અને ત્યારબાદ પોતાનો જે સર્વેનો જે રિપોર્ટ છે તે સરકારને સુપ્રિત કરશે। જી જય જે જગ્યાથી ધ્રુવ, સર્વે તો હાથ ધરવામાં આવી રહ્યો છે, પણ સર્વે બાદ સરકાર પાસેથી ખેડૂતો શું માંગી રહ્યા છે સહાય? ચોક્કસથી જે રીતે માવઠાઓ નું પ્રકોપ છે દેખાણું હતું, એટલે કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં માવઠાની અસર તે સ્પષ્ટપણે દેખાઈ આવી હતી। લસણ હોય, ડુંગળી હોય, જીરું હોય કે પછી ઘઉં હોય, આ તમામે તમામ જે પાકમાં ક્યાંક નુકસાની થઈ છે। કેટલાક એવા પાક હતા કે ખેડૂતોએ ત્યાંથી કાઢી લીધું હતું અને પોતાના જ ખેતરમાં એ પાક છે તે રાખવામાં આવ્યો હતો, એવા પાકને પણ ક્યાંક નુકસાની થઈ છે। એટલે આ તમામે તમામ જે પાક છે તે શિયાળો પાક છે, એટલે શિયાળા પાકમાં જ્યારે નુકસાની થાય છે ત્યારે એક કહી શકાય કે એક મોટો પ્રમાણનું આર્થિક નુકસાની ક્યાંક ખેડૂતોને જાતી હોય છે, અને આના જ કારણે ક્યાંક ખેડૂતો નિરાશામાં ક્યાંક જતા રહ્યા હતા। પણ સરકારે એક આશા દેખાડી છે, સર્વે આધારિત ક્યાંક અત્યારે જે અધિકારીઓ છે તે વિસ્તારમાં જઈ અને સર્વેની જે કામગીરી છે તે કરી રહ્યા છે, ખેડૂતોના જે આગેવાનો છે તે પણ અત્યારે એક સકારાત્મક ભૂમિકા ભજવી રહ્યા છે। જે અનેક એવા વિસ્તારો છે કે જે ગ્રામ્ય વિસ્તાર છે કે અધિકારીઓ સુધી ક્યાંક તેઓ પહોંચી રહ્યા છે અને અધિકારી પણ એક સકારાત્મક વલણ અત્યારે દેખાડી રહ્યા છે કે સર્વેની જે કામગીરી અત્યારે કરી ને પોતાની એક રિપોર્ટ બનાવી રહ્યા છે, અને રિપોર્ટના આધારે ક્યાંક સરકાર છે તે આગામી સમયમાં જે કોઈ નુકસાની થઈ છે તે નુકસાનીમાં રાહત આપવાની એક કોશિશ કરશે। જી જી ધ્રુવ, સમગ્ર માહિતી બદલ આભાર। તો સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે, કમોસમી માવઠાને લઈને ખેડૂતોને મસમોટું નુકસાન પહોંચ્યું છે, તેને તાત્કાલિક ધોરણે સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને સર્વેનો રિપોર્ટ ટૂંક જ સમયમાં પહોંચાડવામાં આવશે। હાલ મહત્વપૂર્ણ સમાચાર H3N2 વાયરસને લઈને સામે આવી રહ્યા છે। વડોદરામાં એક મહિલાનું H3N2 વાયરસથી મોત થયું છે। H3N2 વાયરસના કેસો સામે આવી રહ્યા છે જે ખૂબ જ ચિંતાજનક છે। ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ અનુસાર થોડા મહિનામાં કોવિડના કેસમાં ઘટાડો થયો છે, પરંતુ H3N2ના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે। આ વાયરસને કારણે હરિયાણા અને કર્ણાટકમાં એક એક મૃત્યુનો કેસ પણ સામે આવ્યો છે, ત્યારે હવે ગુજરાતમાંથી ભયજનક સમાચાર સામે આવ્યા છે। ગુજરાતની અંદર વડોદરા ખાતે આવેલા એક વ્યક્તિનું મોત થયું છે H3N2 વાયરસને લઈને। હવે ગુજરાતમાં પણ H3N2ની એન્ટ્રી થઈ ગઈ છે। આજ મુદ્દે અમારી સાથે નિલેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે। જી નિલેશ, H3N2ની એન્ટ્રી હાલ લોકોમાં કેવી છે માનસિકતા?
વડોદરા શહેરમાં H3N2 વાયરસના કારણે 58 વર્ષની વૃદ્ધાનું મોત થયું છે. H3N2ના કારણે જે દર્દીનું મોત થયું છે તે ફતેગંજ ખાતે રહેતા હતા અને પહેલાં ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. ત્યાંથી એમની તબિયત વધુ લથડતા સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાં આગળ એમને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા હતા અને ગઈકાલે તેમનું મૃત્યુ થયું છે. વડોદરા શહેર અને ગુજરાતમાં H3N2ના કારણે આ પ્રથમ મોત માનવામાં આવી રહ્યું છે અને વડોદરા સયાજી હોસ્પિટલના કહેવા પ્રમાણે હવે આ વૃદ્ધાનું મોત ખરેખર H3N2ના કારણે થયું છે કેમ, એના માટે ડેથ કમિટી જે વડોદરા કોર્પોરેશનના ડૉક્ટર દેવેશ પટેલના અંડરમાં છે એની પાસે આ તમામ પેપરો જશે અને આ રિવ્યૂ કમિટીના બાદ જ સરકારી જાહેરાત થશે કે ખરેખર આ દર્દીનું H3N2ના કારણે મોત થયું હતું કેમ. આ કમિટી ખાસ બનાવવામાં એટલે આવી હતી કે કોરોનામાં મૃત્યુ આંક વધતા એ વખતના તત્કાલીન પ્રભારી સચિવ ડોક્ટર વિનોદ રાવે કોરોનાના મૃત્યુના આંકડા છુપાવવા માટે આ કમિટી બનાવી હતી અને હવે આજ એ જ કમિટી રિવ્યૂ કમિટીની મિટિંગ મળશે અને ત્યારબાદ એ જાહેર કરશે કે ખરેખર આ દર્દીનું મોત H3N2ના કારણે થયું છે કે કેમ. વડોદરા શહેરમાં 2 દિવસ પહેલાં જ સ્વાઇન ફ્લૂના કારણે પણ એક દર્દીનું મોત થયું છે, ત્યારે હવે વડોદરા કોર્પોરેશનનું આરોગ્ય તંત્ર અને સયાજી હોસ્પિટલનું આરોગ્ય તંત્ર સજાગ બન્યું છે અને આવા કોઈપણ દર્દી આવે તો એની સારવાર તાત્કાલિક મળે એવી તમામ આયોજન કરી દીધું છે. અને આ જ કારણસર વડોદરા શહેરના નવનિયુક્ત મેયર નિલેશ રાઠોડે આરોગ્ય સમિતિની બેઠક પણ બોલાવી હતી અને જરૂરી સૂચના પણ આપી દીધી છે અને એના આધારે હવે ખાંસી કે દર્દી કોઈપણ દર્દી ખાંસી કે શરદીની તકલીફ જાહેર કરે તો એનો કોરોના અને H3N2નો પણ રિપોર્ટ કરવામાં આવી રહ્યો છે. નિલેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે કોવિડમાં પણ મંદ લક્ષણો જોવા મળી રહ્યા છે તેનો પણ H3N2નો ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે. હવે ગુજરાતની અંદર H3N2ની એન્ટ્રી થઈ ગઈ છે, જેને લઈને લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. દિવસે ને દિવસે હવે સુરત ક્રાઇમ સિટી બની રહી છે, કેમ કે સુરતમાં ક્રાઇમ રેટ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે વરાછા વિસ્તારમાં જ મિત્ર એ જ બીજા મિત્રની હત્યા કરવાનો કિસ્સો સામે આવ્યો છે. કમલ પાર્ક સોસાયટી પાસે લેડી ડોન ભૂરીની ગેંગના સાગરીત રાહુલ ઘોગાની તેના જ મિત્ર કલ્પેશે ચપ્પુના ઘા મારીને હત્યા કરી નાખી છે. કલ્પેશ અને રાહુલ 6 દિવસ પહેલા દમણ ગયા હતા, જ્યાં બંને વચ્ચે ઝઘડો થયો હતો અને તેની જ અદાવતમાં આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીને હાલ તો ઝડપી પાડ્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. દિવસે ને દિવસે સુરતની અંદર ક્રાઇમ રેટ વધી રહ્યો છે, મિત્ર જ મિત્રની હત્યા કરી રહ્યો છે. આ જ મુદ્દે અમારી સાથે દિવ્યેશ પરમાર જોડાઈ ગયા છે. દિવ્યેશ, સુરતની અંદર દિવસે ને દિવસે ક્રાઇમનો રેશિયો વધી રહ્યો છે, હાલ મિત્ર જ મિત્રની હત્યા કરી રહ્યો છે અને હત્યાના બનાવો વધી રહ્યા છે, શું કહેશો? આ ચોક્કસ જે પ્રકારે સુરત શહેરની વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં સતત ને સતત સુરતમાં વધારો થઈ રહ્યો છે. જે પ્રકારે છેલ્લા થોડા દિવસની વાત કરવામાં આવે તો ઘણી હત્યાઓના બનાવો પણ પોલીસો ઉપર નોંધાયા છે. મહત્વનું કહી શકાય કે સુરત શહેર દિવસે ને દિવસે ક્રાઇમ સિટી તરફ આગળ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગત રાત્રે કમલ પાર્ક સોસાયટીમાં એક મિત્રે જ બીજા મિત્રની હત્યા કર્યાનો કિસ્સો સામે આવ્યો છે. જે પ્રકારે રાહુલ ગોદો અને કલ્પેશ નામના આ વ્યક્તિ જે છે તે વ્યક્તિ બંને મિત્રો હતા અને મિત્રો ક્યાંક ને ક્યાંક ફરવા માટે બહાર ગયા હતા. જોકે ત્યાં ફરવા દરમિયાન ક્યાંક ને ક્યાંક માથાકૂટ થઈ હતી અને તે જ માથાકૂટને લઈ કલ્પેશ જે છે તે કમલપરા વિસ્તારમાં રહેતો હતો અને તેમણે
राहुल सागरितो साथे घरे बोलाव्यो हतो अने समाधानी वात करी हती। समाधान दरमियान बोलाचाली थई हती, वातावरण उग्र बन्यु हतु। ते दरमियान कल्पेशे राहुल गोदा ने आड़ेधड़ चप्पूना घा झीकी हत्या करी हती। महत्वनुं कही शकाय के जे प्रकारे बने मित्रों साथे फरता हता, साथे उठता बेठता हता, साथे जम्मा सुधीनो व्यवहार हतो, त्यारे मित्रे ज मित्रनी हत्या करी देता चकचार मची जवा पामी हती। एक तरफ जोवा जोईए तो आजे बने ईसमो जे छे ते बने ईसमो गुनाहित इतिहास धरावी रह्या छे। राहुल गोदो तेमज कल्पेश जे छे ते बने गुनाहित इतिहास धरावे छे। सूरतना विविध पोलीस मथकोमां हत्याथी लई मारपीटना अनेक गुनाओ जे छे ते बने विरुद्ध दाखल थया छे अने तेमां तेमनी धरपकड़ो पण थई चुकी छे। એટલે ચોક્કસ કહી શકાય કે બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા અને સૌથી મહત્વની વાત કહી શકાય કે રાહુલ નામનો વ્યક્તિ જે છે, રાહુલ ગોદો, તે સુરતના વરાછા વિસ્તારની લેડી વન હોસ્પિટલ ઉપર ભૂરી જે છે તેમનું સાગરિત હોવાનું પણ કહી શકાય, કારણ કે એક સમયે બંને સાથે હરતા ફરતા હતા અને સાથે પણ રહેતા હોવાનું સામે આવ્યું છે કે ત્યારબાદ બંને છૂટા પડ્યા હતા, પરંતુ તેમની જ જેલનો આ સાગરિત જે છે તે હતો અને તેમની કરપીણ હત્યા થઈ છે। હત્યાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે તપાસમાં જોતરા હતા અને ત્યારબાદ કલ્પેશને રાત્રિના સમયે જ ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેમની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે। મહત્વનું એ પણ કહી શકાય કે આ બંને મિત્રો જે છે તે સાથે ફરવા ગયા હતા ત્યારે થયેલી માથાકૂટ અત્યાર સુધી પહોંચી હતી અને કલ્પેશે રાહુલ ગોદો તેમજ તેમના મિત્રોને તેમના ઘરે મળવા માટે બોલાવ્યા હતા અને ત્યાં સમાધાનની વાત કરવા માટે બોલાવ્યા હતા, પરંતુ સમાધાનની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ઉગ્ર બોલાચાલીની સાથે સાથે બંનેએ ચપ્પુ લીધા હતા, જેમાં રાહુલને કલ્પેશે આડેધડ ચપ્પુના ઘા માર્યા હતા, તો સામે કલ્પેશને પણ ઈજા પહોંચી હતી, સાથે સાથે કલ્પેશની પત્નીને પણ ઈજા પહોંચી હતી, તો રાહુલના અન્ય મિત્રને પણ ઈજા પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યારે કલ્પેશની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે। એટલે કહી શકાય કે સુરત શહેરમાં ક્રાઇમ સિટી જે છે તે દિવસે ને દિવસે વધી રહ્યું છે અને હત્યા જેવા ગંભીર ગુનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે પોલીસ જે છે તે સતત ને સતત ગુનાખોરી ડામવા માટે સુરત પોલીસ કમિશનર પણ સતત ને સતત અપીલ કરી રહ્યા છે, પરંતુ આ અપીલ વચ્ચે આ ગુનાખોરી જે છે તે ઘટવાનું નામ નથી લઈ રહી અને સતત ને સતત ગુનાખોરીમાં વધારો થઈ જતા પોલીસ પણ સાબદી બની છે અને ઘટના બની હતી ત્યારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અને વરાછા પોલીસે બંને સંયુક્ત ઓપરેશન પાર પાડી અને આરોપી જે છે કલ્પેશ તેમને ઝડપી પાડ્યો હતો। મહત્વનું કહી શકાય કે સુરત શહેરમાં સતત ને સતત હત્યાના બનાવો વધી રહ્યા છે, તેની વચ્ચે ફરી હત્યા બનતા પોલીસ પણ દોડતી થઈ હતી। એટલે કહી શકાય કે ચોક્કસથી સુરત ક્રાઇમ સિટી તરફ વધુ ને વધુ આગળ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે। જય દિવસ સમગ્ર માહિતી બદલ આભાર। તો સુરતની અંદર દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધી રહ્યો છે, મિત્ર જ મિત્રની હત્યા કરી હોય તેવી બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે। રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને એક પ્રકારના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે જેમાં રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્યમાં રખડતા ઢોરથી અનેક લોકોના મોતની ઘટનાઓ પણ બની રહી છે। ત્યારે વધુ એક ઘટના જૂનાગઢના ડુંગરપુર પાસે બની છે, જેમાં રિક્ષામાં જતા એક પરિવારને આખલો રિક્ષા વચ્ચે આવતા આ રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને આ પલટી ખાતા 2 વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે। દિવસે ને દિવસે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે આજ મુદ્દે અમારી સાથે અમર બખાઈ જોડાઈ ગયા છે। અમર, હવે જૂનાગઢમાં પણ દિવસે ને દિવસે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે। બિલકુલ, જૂનાગઢનું જે પાદરિયા ગામ છે કે જેનો એક પરિવાર છે તે ડુંગરપુર તરફથી આવી રહ્યું હતું, જે ગત 8 તારીખની ઘટના છે કે જ્યાં રિક્ષાની અંદર તે આવી રહ્યા હતા તે સમયે ડુંગરપુર પાસે સ્મશાનની પાસે જે રોડ ઉપર એક આખલો અચાનક જ રિક્ષાની વચ્ચે ઉતર્યો હતો। રિક્ષાની વચ્ચે આખલો ઉતરતા રિક્ષા ડ્રાઈવરે કાબુ ગુમાવતા જે પેસેન્જરો હતા તે ઈજાગ્રસ્ત થયા છે। સમગ્ર ઘટનાને લઈને જે બાળકી હતી તેમાં 2 વર્ષની તેનું મોત નીપજ્યું છે। પ્રીતા નામની એક બાળકી છે તેનું મોત નીપજ્યું હતું। રખડતા ભટકતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે રાજ્યમાં વધી રહ્યો છે, ત્યારે વધુ એક જે બાળકીનું છે તે ભોગ લેવાયો છે। ખાસ કરીને હાલ તો રિક્ષા ચાલક સામે પણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે, પરંતુ મહત્વનો સવાલ એ છે કે રખડતા જે ઢોર છે આખલો જે રિક્ષાની વચમાં આવે છે અને બાદમાં સમગ્ર ઘટના સર્જાય છે જેમાં 4 લોકો ઈજાગ્રસ્ત
દિવસ થયા હતા ને એક બાળકીનું મોત થયું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે પણ તપાસ શરૂ કરી છે, પરંતુ તંત્ર છે તે રખડતા ઢોરને પકડવા હજુ પણ પૂરવાળ અને નિષ્ફળ સાબિત થયું છે. જી જી, અમારા સમગ્ર માહિતી બદલ આભાર. તો દિવસે ને દિવસે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. સીસીટીવી ફૂટેજો પણ સામે આવી રહ્યો છે. રાજ્યની અંદર ઘણા બધા એવા વિસ્તાર છે જેની અંદર રખડતા ઢોરના ત્રાસના કારણે ઘણા લોકોનો જીવ ગુમ્યો છે, તો લોકોને ગંભીર ઇજાઓ પણ પહોંચી છે. હાલ સમાચારમાં આટલું જ. જતા જતા નજર કરીશું 2 મિનિટ 20 ખબર પર.